ભગવાનને કષ્ટી ગમી પડી દે કે ભીષ્મ પિતા બોણ સૈયા ઉપર હુર્યા એ દાડે કૃષ્ણ ભગવાનને પૂછ્યું હતું કે ભગવાન એવું તો શું મેં પાપ કર્યું તે આજ હજારો બોણ મારા શરીર ઉપર વેધોણા છે વિશાલ એ દાડા ભગવાન હસીને બોલ્યા હતા કે આ ભવ તો નહીં પણ હાથમાં ભવ પહેલા તમે હેડ્યા જાતા હતા ને કાચંડો ગભા ઉપર પડ્યો હતો કાચોડા ને વેધોળીને તમે વાડીમાં નોશ્યો તો કાચોડો બોલ્યો તો કે જેટલા કોટા લાગ્યા છે એટલા તને ના લાગે તો મારો હરાપ છે તો એક દાડો ભગવાનનો હાથમાં ભવ્ય ભોગવવાનો વારો આવ્યો તો આપણે તો કાળા માથાના મોનવી છે વિચારીને ડગલું ભરજો વિચારીને બોલજો તો ઉના મેલ્યા નથી મેલા નહીં કારો કરિયો આવી ગયો છે બાબા કારો મોથાના મોનનો જમો આવી ગયો છે જગતના ઝોપડની મારી બા તું બેઠો હોય મારા બાપના દેરા કારા મોથારા મોનવીનો સમોનો આવી ગયો છે મારા બાપની દેવી આજ ભાઈમાં રાગ નથી મારા બાપની દેવી કટુંબમાં રાગ નથી મારા બાપની દેવી મઠમાં તું બેઠી જોતી હોય ગાંડી હો સતયુગ વાળી વાતો સતીજી કરિયુગનો પોરો આવી ગયો છે મારા બાપની દેવી અત્યારે કારા મોથારા મોનવી દેવનો સિદ્રી નાખે એવો સમોનો આવી ગયો મારા બાપની દેવી જગતના મોણહો એવું કેશે માતા કામ નથી કરતી ટોપું નથી કરતી કેમ નહીં કરે ગાંડા આજ મારા નેહડે વખોસો આજ પેલા ગોમ જઈને 5 રવિવાર ભરવાસો કોમ નહીં થાય મારે બીજા ગોમ જાવું છે બીજા ગોમ 5 રવિવાર ભરવાસો એમ કોમ ના થાય યાર ના ભીમો વરતો પડ્યો હોય બાપની માતાનો એક જ વિહવા હોય ગાડી મઠમાં મારી સિકોતર મેલડી હિંગડા જ મારી ચિહર મેલડી જેવી માતા બેઠી હોય ને બરોબર મારા દીકરાને મખો પડી જાય ઈ દાડો મારો દીકરો બરોબર રોઈને મઠના સામે કહેતો હોય હે મારા બાપની દેવી આજ દુખડા પડી ગયા આજ ખાવા ધોન નથી મારા નેહડે હો આજ મારા નાના દીકરા ભૂખે મરી ગયા મારા બાપની દેવી પણ તને છોડીને તો જવાની નથી હોમાં તારે જેટલી ભૂખું દેવી હોય એટલી દઈ દેજે ગાડી ભૂખે મરી જાશું પણ તારા દીવાન કોઈ દાડો કાળાશ નહીં આવવા દે મારા બાપની દેવી આખી હોજવેણ ભૂખી રહેતી હોય નાખી હોજવેણ ના બરાબર નાના દીકરા ભૂખે હુતા હોય નિદાડો મારી સિકોતર માતાના આંખમાંથી આહુડા પડી જાય આજ મારી હોજવેણ ને આટલું દુઃખ આલતા કદાચ જો મારી હોજવેણ મને સિકોતર ને છોડતી નથી મને મેરડીને છોડતી નથી ઈદાડો હાચો દિવાસો હોય ને રુદિયામાં રોમ હોય ઈદાડો બાપની માતાના આંખમાંથી આહુડા પડી જાય એવી ભક્તિ કરી હોય દુશ્મન કદાચ આંગળી કરી જાય પેઢીએ તો સોટી પડું એની પેઢીઓ તો સાફ કરી નાખું બાકી 72 પેઢી સુધી કદાચ જો કોઈ સિયો થવા દો તો જગતની મારી પા માતાની વગાડ મારી ગાડી વિશાલભાઈ ગાયું કે કાળા માથા મોનવીને વિશ્વાસ નથી 5 રવિવાર આ ગાદીએ ભર્યા ને 5 રવિવાર આ ગાદીએ ભર્યા વિશાલ ભગવાનના ઘેર રહોડું હતું અને ખાતા લાડવા વધ્યા ભગવાન આકોટો કરીને કીધું ગાય માતા લાડવા વધ્યા ધરતી ઉપર જા કોક માણસો લાયા લાડવા વેરવાય ગાય ધરતી ઉપર આવી ખેતરમાં ઢાડી પાડી ગયેલા લાડવા ખાવા તો હેડો કે ચો કે ભગવાનના ઘેર કે ચમ જહા કે પૂછડું પકડી લે પૂછડું પકડી એક પકડ્યું બીજા પકડ્યું ત્રીજા પકડ્યું કરતા ભગવાનના ઘર હોમાં વળ્યા સૌથી નેચાતો ને વિચાર આવ્યો પેલા ભગવાનના ઘેર લાડવા ચેવડો હશે આપણે તો આવડો લગી ભર્યો બીજા ત્રીજાને પૂછ્યું પૂછતા ગાય પાસે પહોંચ્યું ગાયને પૂછ્યું કે લાડવા ચેવડો છે ગાયને તો 2 પગ જ પોળા કરવા તા આવડો હતો એટલે ગાઈએ કીધું એટલે પેલા જેને પૂછડું પકડી હતી ને પૂછ્યું નેચા વાળાને કીધું કે લાડવા આવડો લંગર આવ્યું ઘેર વગાડ્યું વેળાએ શીખોતર અરે બહુ ગમે
શિકોતર બહુ ગમે છે, બહુ ગમે છે, શિકોતર બહુ ગમે છે. એ મઢડા વાગે અવસરો વાગે ઘોડિયાલ વાગે રે શિશનો રેડિયો રે. અરે જોવાયા આવે છે મને આજ જોવાયા આવે છે, જોવાયા આવે છે લોકો આજ જોવાયા આવે છે. હે રામ વાગે અવસરો વાગે